WHEN વેન અને વેન પણ બોલાય. જ્યારે આપણે ફાસ્ટ બોલતા હોઈએ તો વેનનો યુઝ કરી શકીએ. દાખલા તરીકે તમે ક્યારે એમ પૂછ્યું છે કે વેન ડુ યુ ગેટ અપ ડેઇલી? ક્યારે નથી બોલતા વેન. વેન એટલે ક્યારે, એનો ગુજરાતી અર્થ થાય છે ક્યારે. સાવ સરળ છે, 5 મિનિટમાં પૂરું થઈ જાય તેવું. સમય જાણવા, શું જાણવા? સમય જાણવા વેનથી પ્રશ્ન પૂછાય. જો આ WH ઇન્ટ્રોગેટિવનું કામ શું છે? કંઈક જાણવા માટેનું. વેન ડુ વી આસ્ક ક્વેશ્ચન? પ્રશ્નો ક્યારે પૂછીએ છીએ? ઇફ યુ વોન્ટ ટુ નો સમથિંગ, આપણે કંઈક જાણવા માંગીએ છીએ ત્યારે, ઇન્ફોર્મેશન જોઈએ છીએ ત્યારે. વોટ એની કાઇન્ડ ઓફ, નામ, સ્થળ, વ્યક્તિ, વસ્તુ, પ્રાણી, કંઈ પણ, એમ ટૂંકમાં ક્રિયા વગેરે. તો વેન, જ્યારે સમય જાણવો છે તો વેનથી પ્રશ્ન પૂછાય. વાક્ય રચના સાવ સહેલી છે મિત્રો. આમાં એક જ રીતે આવશે, વેન પ્લસ કાળ પ્રમાણે, કાળ પ્રમાણે અથવા તો કાળ મુજબ, પ્રમાણે અથવા મુજબ, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થની નિશાની અથવા તો મોડલ્સ મુજબ વેન તો આગળ લગાડવાનું છે. કેવી રીતે? તમે ક્યારે ઉઠો છો? તો પાછળ ડુ યુ ગેટ અપ ડેઇલી? તમે દરરોજ કેટલા વાગે ઉઠો છો? ક્યારે ઉઠો છો? તો ડુ યુ ગેટ અપ ડેઇલી, કાળ મુજબ પ્રશ્નાર્થ થયું. તારો બર્થડે ક્યારે છે? વેન ઇઝ યોર બર્થડે? બર્થડે તો ઇઝ યોર બર્થડે, કાળ મુજબ આવ્યું. તમે ક્યારે નથી બોલી શકતા અથવા આપણે ક્યારે ન બોલવું જોઈએ? વેન પછી આપણે ન બોલવું જોઈએ, શુડ વી નોટ સ્પીક ઇવન એ વર્ડ? ક્યારે આપણે ન બોલવું જોઈએ? લાંબા વાક્યો આવવાના છે, પ્રિપોઝિશનમાં લેશું. વેન શુડ વી નોટ સ્પીક, આપણે ક્યારે ન બોલવું જોઈએ. વેનનું કામ છે માત્ર આગળ લગાડવાનું. હવે વેનથી જે પ્રશ્ન પૂછાય એને જે જવાબ આપવાનો છે, જવાબમાં આપણે શું આપવાનું છે? સમયદર્શક શબ્દ. જવાબમાં વાક્યના છેડે સમયદર્શક શબ્દ. દાખલા તરીકે વેન ડુ યુ ગેટ અપ ડેઇલી, એનો મારે જવાબ આપવો છે તો આઈ અથવા તો વી, આઈ અથવા વી ગેટ અપ એટ 6 o'clock ડેઇલી. 6 વાગે ઉઠું છું તો એટ 6 o'clock આવ્યું. વેન ઇઝ યોર બર્થડે? તો માય બર્થડે ઇઝ ઓન, એમ કરીને જવાબ લખશું. મારો બર્થડે આ દિવસે છે, અથવા તો માય બર્થડે ઇઝ વેરી નિયર, સાવ નજીક છે, એવા શબ્દોનો પણ ઉપયોગ કરી શકીએ આપણે. વેન ડીડ ઇન્ડિયા ગેટ ફ્રીડમ? તો ઇન્ડિયા ગોટ ફ્રીડમ ઇન 1947. વેન ડીડ યુ કમ્પ્લીટ યોર MA? આઈ કમ્પ્લીટેડ માય MA ઇન 2020. વેન યોર કોલેજ વિલ સ્ટાર્ટ? માય કોલેજ વિલ સ્ટાર્ટ ફ્રોમ નેક્સ્ટ મંથ, આવતા મહિનાથી શરૂ થશે. તો વેન વિલ યોર રિઝલ્ટ બી ડિક્લેર્ડ? માય રિઝલ્ટ વિલ બી ડિક્લેર્ડ ઇન નેક્સ્ટ મંથ. સમયદર્શક શબ્દો જવાબમાં આવશે અને સમય જાણવા માટે આપણે વેનથી પ્રશ્ન પૂછીએ છીએ. વેન શુડ વી નોટ સ્પીક? વી શુડ નોટ સ્પીક વેન ઇટ ઇઝ નોટ નેસેસરી, જ્યારે જરૂર ન હોય ત્યારે. આ સિવાય આવું ક્યારેક ક્યારેક બોલાય. કેવું? ક્યારે જવું? વેન ટુ ગો, એમ. ક્યારે જવું છે ટૂંકમાં, વેન ટુ ગો. ક્યારે ઊભા થવું કહેજો, વેન ટુ સ્ટેન્ડ અપ. સર ક્યારે ચાલુ કરવું? વેન ટુ સ્ટાર્ટ. ક્યારે લખવું? વેન ટુ WRITE, રાઇટ. તો આ રીતે પણ લખી શકાય. ક્યારે લખવું, જ્યારે જરૂર હોય ત્યારે વેન નીડેડ. વેન ટુ સ્ટાર્ટ, ક્યારે ચાલુ કરવું? વેરી સૂન, જસ્ટ નાવ. વેન ટુ સ્ટેન્ડ અપ, ક્યારે ઊભા થવું? વેન આઈ આસ્ક યુ, વેન આઈ ટેલ યુ, જ્યારે હું તમને કહું ત્યારે. આ રીતે પણ બને. વેનમાં આટલું છે. હા, વેન બે વાક્યોને જોડવા માટે પણ વપરાય છે, ત્યારે એનો અર્થ જ્યારે ત્યારે થાય છે. એ આગળના ચેપ્ટરમાં બધામાં અભ્યાસ કરીશું. ઓકે, તમારા માટે તૈયાર છે. સમય જાણવા વેનથી પ્રશ્ન પૂછવો પડે. વાક્ય રચના વેન પ્લસ હેલ્પિંગ વર્બ, સબ્જેક્ટ, મેઇન વર્બ અને અધર વર્ડ છે. આ રચના છે મિત્રો, હેલ્પિંગ વર્બ્સ વાળી જે અહીંયા લખી છે એ કોઈ પણ કાળની, કોઈ પણ મોડલ્સની રેગ્યુલર પ્રશ્નાર્થ રચના છે. સહાયક, કર્તા
મુખ્ય ક્રિયાપદ વધારો. ઓકે, વેન હેલ્પિંગ વર્બ, આ વાક્ય રચના એક્ઝામ્પલ લઈએ. વેન આર યુ ફ્રી, તમે ક્યારે નવરા છો. વેન કેન વી રીચ ટુ એન્જલ એકેડમી, આપણે એન્જલ એકેડમીએ ક્યારે પહોંચી શકશું, ઝડપ રાખો. વેન ડુ યુ ગેટ અપ ડેઇલી, લીધો. વેન ડઝ કિશન સર ટેક લેક્ચર, કિશન સર ક્યારે લેક્ચર લે છે, 8 વાગે, 9 વાગે, 10 વાગે. વેન ઇઝ કિશન સર સ્ટાર્ટેડ એકેડમી, કિશન સર એકેડમી ક્યારે ચાલુ કરી છે. વેન ઇઝ કિશન સર અવેલેબલ ટુ એન્જલ ઇંગ્લિશ એકેડમી, કિશન સર એન્જલ ઇંગ્લિશ એકેડમી ક્યારે અવેલેબલ હોય છે. વેન મસ્ટ વી નોટ ઇટ, આપણે ક્યારે ન જ ખાવું જોઈએ, ડ્યુરિંગ નાઇટ, એટ નાઇટ. વેન શેલ વી ફ્રી ઇન રિયલ સેન્સ, આપણે ખરેખર રિયલ સેન્સમાં ક્યારે મુક્ત થશું, હજુ તો આપણે બંધાયેલા જ છીએ. વેન શુડ વી ગો, આપણે ક્યારે જવું જોઈએ ભાઈ, કયો ને. વેન વોઝ આઈ નોટ પ્રેઝન્ટ, હું ક્યારે હાજર નહોતો. એટ એવરી ફંક્શન, એટ એવરી ટાઈમ આઈ વોઝ પ્રેઝન્ટ. વેન વેર યુ ટાઈપિંગ ધીસ ચેપ્ટર્સ, આ ચેપ્ટર તમે ક્યારે ટાઈપ કરતા હતા, એટ નાઇટ. વેન વિલ એ ડ્રાઈવર સ્ટાર્ટ ધીસ બસ, આપણે કહે આ બસ હવે ક્યારે આ ડ્રાઈવર ચાલુ કરશે, તેનું પ્રશ્નાર્થ કેમ બને. વેન વિલ સ્ટાર્ટ ધીસ બસ ડ્રાઈવર, એમ ન કહેવું હો, ડ્રાઈવર કરતા છે આગળ લેવું. ઘણા ભગા ક્યાં મારી દે છે, વેન વિલ સ્ટાર્ટ ડ્રાઈવર ધીસ બસ, અથવા તો વેન વિલ સ્ટાર્ટ ધીસ બસ ડ્રાઈવર, એમ નહીં. અથવા ક્યારેક એવું પણ કરી દે કે વેન ડ્રાઈવર વિલ સ્ટાર્ટ ધીસ બસ, એમ. નિયમ મુજબ વેન વિલ ડ્રાઈવર સ્ટાર્ટ ધીસ બસ, તમે બોલવાનું, લખવાનું, વાંચવાનું આવી રીતે પુષ્કળ પ્રેક્ટિસ ચાલુ કરી દો, આવડી જ જાય. વેનથી પૂછાયેલા પ્રશ્નોના જવાબ આપવાની રીત સમયદર્શક શબ્દ વાક્યના અંતે લખીને. વેન ડીડ ઇન્ડિયા બીકમ ફ્રી, ઇન્ડિયા બીકેમ ફ્રી ઇન 1947, ભારત ક્યારે આઝાદ થયું, ભારત 1947માં આઝાદ થયું. વેન ડુ યુ ગો ટુ એન્જલ ક્લાસ, એન્જલ ક્લાસે તમે ક્યારે જાઓ છો. આઈ ગો ધેર એટ 8 o'clock, 8 વાગે જાઉં છું. ઓકે, ચાલો. વેનમાં નથિંગ મોર.